कृष्ण कन्हैया लाल की जय। श्री कृष्णं वंदे जगद्गुरु। सच्चिदानंद रूपाय विश्वोपत्यादि हेतवे तापत्रय विनाशाय श्री कृष्णाय वयम नुमः। मित्रों, मारी यूट्यूब चैनल श्रीमद् भगवद गीता 9मो आप सौ श्री कृष्ण प्रेमी महात्माओનું હું સ્વાગત કરી દિલથી ધન્યતા અનુભવું છું। મિત્રો, આપ સૌ શ્રી કૃષ્ણ અર્જુન સંવાદના નામે શ્રીમદ્ ભગવદ ગીતા अध्याय 2 सांख्य योग श्लोक नंबर 25 अव्यक्तोऽव्यमचिन्त्योऽयमविकार्योऽयमुच्यते तस्मादेवं विदित्वेनं नानुशोचितुमर्हसि। आ आत्मा अव्यक्त, अचिंत्य अने विकार रहित कहेवाय छे। तेथी हे अर्जुन, आ आत्मा ने आ प्रमाणे जाणीने तू शोक करवाने योग्य नथी, एटले के तारे शोक करवो उचित नथी। मित्रों, आ बीजा अध्यायना श्लोक नंबर 25मो भगवान चेतन तत्व विषे समापन करता कहे छे के आ आत्मा तत्व अव्यक्त एटले के जेने व्यक्त કરી ન શકાય, સમજાવી ન શકાય તેવું, અને અચિત્ય એટલે કે જેનું ચિંતવી ન શકાય તેવું, એટલે કે જેનું ચિંતન ન થઈ શકે તેવું, અને વિકાર રહિત એટલે કે જેની સ્થિતિ પહેલાં પણ, હાલ પણ અને પછી પણ એક જ સ્થિતિમાં એટલે કે મૂળ સ્થિતિમાં રહે તેવું આ સ્થિર તત્વ છે। આ આત્મતત્વ વિશે જે મેં તને આ અધ્યાયના શ્લોક નંબર 11 થી શ્લોક નંબર 25 સુધી તેને વિલક્ષણતાઓ વર્ણવી તે પ્રમાણે તેને તું જાણી લે, સમજી લે તો હે અર્જુન, તારી પાસે આ આત્મતત્વ વિશે સંપૂર્ણ પ્રશ્નોનું સમાધાન થઈ ગયું હોય, જાણી ગયો હોય કે આ તત્વ વાસ્તવમાં શું છે અને તેનું ઘર એટલે કે શરીર આત્મતત્વનું નિવાસ સ્થાન છે, તો હવે તારે કોઈ પણ પ્રકારનો શોક કરવો ઉચિત નથી। કારણ કે શોક કરવાનો પ્રશ્ન જ, શંકા જ જો નિર્મૂળ થઈ ગઈ હોય, શંકા જ જો નષ્ટ થઈ ગઈ હોય, શંકા જ જો વિરામ પામી ગઈ હોય તો કોઈ પ્રશ્ન જ રહેતો નથી। જે વ્યક્તિ આ આત્મતત્વ વિશે, આ શરીરમાં વિરાજમાન ચેતન તત્વ વિશે એટલે કે જીવાત્મા વિશે સાચી રીતે જાણી લે પછી તેને કશું જ કરવાનું રહેતું નથી। તેને માટે તો એક અને એક જ માત્ર આવી પડેલ કર્તવ્ય કર્મ કરવાનું જ રહેશે, બીજું વિચારવાનું કશું જ રહેતું નથી। મિત્રો, આધ્યાત્મિક જગતમાં આ તત્વ ઉપર બહુ ભાર મૂકવામાં આવ્યો છે અને આનાથી જ મોક્ષ પમાય છે, અને આના જ્ઞાન દ્વારા જ, આ ચેતન તત્વના જ્ઞાન દ્વારા જ, સ્વસ્વરૂપના જ્ઞાન દ્વારા જ લક્ષ 84 મટી જાય છે અને જીવાત્મા મુક્ત થઈ જાય છે। આપણા ધર્મશાસ્ત્રોમાં પણ છે અને આપણા સંતો પણ ભજનમાં ગાય છે। એક નરસિંહ મહેતાનું પદ છે, जो लगी आत्म तत्व चिन्ह्यो नहीं त्यो लगी सर्व साधना जूठी। मतलब के आत्म तत्व ने जेने जाण्यो नहीं, तेनो भेद जेने समझ्यो नहीं, आत्म तत्व बेपर्दा थयुं नहीं, त्यो सुधी बधी ज साधना, क्रियाकांड, जप तप, होम हवन, दान, स्नान, यात्रा, दर्शन सर्व अधूरा छे। कारण कि आ बधुं करवाथी खाली अंतकरण शुद्धि थाय छे, अने अंतकरण शुद्धि थता जे विस्मृत थयेलुं ज्ञान, पोताना स्वरूपनुं ज्ञान आपोआप स्वयं प्रगट थाय छे। जे फक्त आ एक आत्मतत्वने ज जाणी लीधुं तेने माटे तो एक साधे सब सदे। आ एक ज तत्वने जाणवाथी बीजुं कशुं ज जाणवानुं शेष बाकी रहेतुं नथी। जेम दरेक ताळानी चावी अलग अलग होय छे, परंतु एक एवी मास्टर की पण होय छे जेना द्वारा बधा ज ताळा खुली जाय छे। माटे मित्रों, तेना माटे तो
ગુરુજીની જરૂર પડે. ગોરખનાથજી કહે છે કે ગુરુ ગમ વિના રે આત્મતત્વ ચિન્યા વિના રે 184 નહીં રે મટે રે જી. મતલબ ગુરુ જ્ઞાન આપે, તમારો ગમ મિટાડે, જે અવળી સમજ છે આત્મતત્વને જે તમે શરીર માનો છો તેનાથી અલગ છે. આ જાણી લ્યો પછી તમારા 184ના ફેરા બાકી ના રહે. ગંગા સતીનું પણ એક બીજું ભજન છે. ગંગા સતીબાઈ પણ પાનબાઈને કહે છે કે આત્મની ઓળખાણ કરો પાનબાઈ, ગુરુ રે વિનાના જ્ઞાન નહીં રે મળે, ગુરુ રે વિનાના જ્ઞાન નહીં રે મળે. આ જ માસ્ટર કી માટે, આત્મતત્વના એટલે કે મૂળ જ્ઞાન માટે, સ્વસ્વરૂપના જ્ઞાન માટે, સ્વસ્વરૂપના સાક્ષાત્કાર માટે સતી લોયણ પણ તેમના ભજનમાં લાખાને કહે છે કે લાવો રે કૂચીને તાળા ખોલીએ, કૂચી મારા ગુરુને દરબાર રે, લાવો રે કૂચીને તાળા ખોલીએ. હે ગુરુ રે આવે તો તાળા ખુલશે. આ જ વાત ભગવાન શ્રી કૃષ્ણ તેમના સખા અને હવે તો પ્રિય શિષ્ય અર્જુનને આદ્યાચાર જ્ઞાન કર્મ સંન્યાસ યોગના શ્લોક નંબર 34માં પણ કહે છે કે તદ્વિધિ પણિપાતે ન પરિપ્રશ્ને ન સેવયા ઉપદેશંતિ એ જ્ઞાનમ જ્ઞાનીના તત્વદર્શિતમ. એ જ્ઞાનને અર્થાત આત્મતત્વના જ્ઞાનને, તારા સ્વરૂપના જ્ઞાનને તું તત્વદર્શી એટલે કે તત્વને જાણકાર કોઈ મહાપુરુષ જ્ઞાની જન પાસે જાણી લે. તેની પાસે કઈ રીતે જવું, તો જઈ શું કરવું તે પણ આ શ્લોકમાં વિધિ બતાવે છે કે તેમની પાસે નમ્રતાથી જઈ દંડવત પ્રણામ કરી તેમની સેવા કરી અને કપટ છોડી એટલે કે મિથ્યા નિરાભિમાની થઈને એટલે કે સરળ ભાવે ફક્ત પરીક્ષા કરવા માટે નહીં કે પોતાનો વટ પાડવા નહીં કે હું જાણું છું, પરંતુ ગુરુની પરીક્ષા લઉં કે ગુરુજી જાણે છે કે નહીં. કિંતુ પરમાત્મા તત્વને મૂળ સ્વરૂપમાં સાચે જ જાણીને તે પામવાની અભિલાષા સાથે જ્ઞાની મહાત્માઓને પ્રશ્ન પૂછવાથી અને તે પરમ તત્વમાં જાગેલા, તે પરમ તત્વને બરાબર ઓળખનારા અને એ પરમ તત્વને આચરણમાં મૂકનારા તે મહાત્માઓ તને તે તત્વનો ઉપદેશ આપશે અને તે જ પ્રમાણે આચરણ કરવાથી તે જ તત્વનો સ્વસ્વરૂપનો તને બોધ થશે, તે તત્વનો તને આત્મ સાક્ષાત્કાર થશે. પછી તારા માટે સંસાર દાવાનળ નહીં રહે, નંદનવન બની જશે. પછી તો તારે રોજ દિવાળી, હરદમ દિવાળી, હર ખુશી હર હાલ ખુશી, સદા દિવાળી, સંતની આઠે પોર આનંદ. પેલું ભજન છે ને મહાત્માઓનું, મુજે મેરી મસ્તી कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई, जहाँ मेरे अपने, जहाँ मेरे अपने, जहाँ मेरे अपने सिवा कछु नहीं. તો મિત્રો આ મોજ છે આત્મતત્વની, આ મોજ છે સ્વસ્વરૂપની અને ઘણા સંતો પામી ગયા છે. તો આપણે પણ એ દિશામાં જ પ્રયાણ કરવાનું છે અને આપણે સદ્ધર કૃષ્ણમ વંદે ગુરુ જગદગુરુના ચરણોમાં છીએ, ભગવદ્ ગીતા રૂપી સત્સંગના શરણમાં છીએ. તો મિત્રો આખી ગીતા વાંચતા રહીએ, તે પ્રમાણે આચરણ કરતા રહીએ તો આપણે પણ વહેલા મોડા એક દિવસે આત્મતત્વને જાણી આત્માને ઓળખ્યા વિના રહે ભવના ફેરા નહીં મળે, નહીં ટળે. તો એ ભવના ફેરા આપણા આપોઆપ ટળી જવાના. તો હે મિત્રો, હવે વિડીયોને વિરામ આપીએ, આવતા શ્લોકમાં ફરીથી મળીશું. તો સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય માતાજી.